હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ચટપટી અને એકદમ બજાર જેવી આલુ સેવ ઘરે કેવી રીતે બનાવીશું એની રેસિપી. તો એકદમ ચટપટી બનશે અને એકદમ ક્રિસ્પી બનવાની છે. માત્ર અમુક મસાલાઓથી આપણી જે આલુ સેવ છે ને એકદમ બજાર જેવી બનશે. તો રેસિપીને એન્ડ સુધી જોજો અને જો રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી જ અવનવી અને ચટપટી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સૌપ્રથમ અહીંયા આલુ સેવ બનાવવા માટે આપણે બાફેલા બટેટા એટલે કે આલુ લઈ લેવાના છે. 3 મીડિયમ સાઇઝના આલુ છે, અંદાજે 300 થી 350 ગ્રામ જેટલા બટેટા હતા. એને આપણે સરસ બાફી લેવાના છે. અને આ જે ચીઝ ખમણવાની એકદમ ઝીણી ખમણી આવે છે એનાથી આપણે બટેટાને મેશ કરવાના છે, ખમણી લેવાના છે, એટલે એકદમ ઝીણા એકદમ સરસ મેશ થઈ જશે અને આલુ સેવ એકદમ પરફેક્ટ બનશે. તો હવે બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું, પણ આપણે આવી રીતે એને ચાળીને જ લઈશું એટલે પરફેક્ટલી આલુ સેવ બનશે. તો 1 કપ જેટલો આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે, એટલે કે બેસન લઈ લેવાનો છે. એને પણ આપણે સરસ ચાળી લેવાનું. ત્યારબાદ આપણે આલુ સેવને ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીંયા 1/4 કપ જેટલો ચોખાનો લોટ લઈ લેવાનો છે. તો ચોખાનો લોટને પણ આપણે સરસ ચાળી લઈશું. તો એની અંદર જે ઝીણા ઝીણા ગાંઠા હોય એ જતા રહે. તો અહીંયા 1/2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલો, મેં 1/2 ટીસ્પૂન કરતાં થોડું વધારે આમચૂર પાવડર લીધો છે. તમે એનાથી પણ વધારે, જો તમને ખટાશ પડતો સ્વાદ વધારે ગમતો હોય તો તમે 1 ટીસ્પૂન જેટલો પણ લઈ શકો છો. તો હવે આ બધી જ વસ્તુને આપણે સરસ ચાળી લઈશું. ચાળીને લેવાથી એની અંદર જો કંઈ પણ મોટા ભાગ હોય તો એ જતા રહે. હવે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂનથી થોડું ઓછું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા બટેટા બાફવામાં મીઠું એડ કરેલું છે એટલે આપણે ધ્યાનથી મીઠું એડ કરવાનું. હવે બધી જ વસ્તુને આપણે સરસ ચાળી લઈશું એટલે મસાલા અંદરના જે પણ ગાંઠા હોય એ પણ ના રહે. અને હવે જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે 1 ટીસ્પૂન જેટલો ફુદીનાનો પાવડર લેવાનો છે. ફુદીનાને તમે સરસ એને શેકી લેવો તો પણ એ ડ્રાય થઈ જશે, અથવા તો તમે એને સુકવણી કરીને પણ આવી રીતે સરસ એનો પાવડર બનાવી શકો છો. તો ફુદીનાને આવી રીતે સરસ પાવડર એડ કરીને એ પણ આપણે ચાળીને લઈ લીધો. હવે બધા જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું અને પહેલાં તો મસાલાઓને સરસ લોટ સાથે મિક્સ કરીશું ને ત્યારબાદ બટેટા અને બધા લોટ અને મસાલાને સરસ. અને આપણે અહીંયા પાણી બિલકુલ એડ નથી કરવાના. બટેટાના મોઇશ્ચરથી જ આપણે લોટને બાંધીશું. જો એવું લાગે કે લોટ વધારે પડતો હાર્ડ છે તો જ આપણે પાણી એડ કરીશું, પણ બને ત્યાં સુધી પાણી ઓછું જ એડ કરવાનું છે. તો અહીંયા અમે પાણી બિલકુલ નથી ઉપયોગમાં લીધું, છતાં પણ આપણો જે લોટ છે એકદમ પરફેક્ટ રેડી થઈ ગયો છે. તો 1 થી 2 ટીસ્પૂન જેટલું આપણે તેલ લોટ પર લગાવી લેવાનું અને લોટને સરસ આપણે તેલવાળો કરી લેવાનો. સરસ તેલવાળો કરવાથી એ લોટ જે છે આપણા હાથમાં ચોંટશે નહીં અને સરસ રીતે આપણે સેવ પણ પડશે. તો આવી રીતે 1-8 મિનિટ માટે સરસ આપણે એને હળવા હાથે આવી રીતે મસળીશું એટલે સરસ એ તેલવાળો થઈ જશે એટલે હાથે ચોંટશે નહીં. તો હવે આપણે સેવ પાડવાની છે. તો સેવ માટેની જે બીબું આવે છે, જે એની જે જાળી આવે છે એને આપણે સરસ તેલવાળી કરી લેવાની અને સંચાને પણ અંદરથી સરસ તેલવાળો કરી લેવાનો છે. અને જે તેલવાળો ભાગ છે જાળીનો એ અંદરની બાજુ રાખીશું અને લોટને આવી રીતે સરસ સિલિન્ડર શેપ આપી દઈશું. અડધો લોટ લઈને અને સંચાની અંદર સરસ આવી રીતે દબાવીને ગોઠવી દઈશું. તો બાકીના લોટને પણ સરસ સિલિન્ડર શેપ આપીને સંચાની અંદર એડ કરી દઈશું. સંચામાં જેટલો લોટ સમાય આપણે એટલો એની અંદર એડ કરવાનો. તો અહીંયા થોડો વધારે લાગે છે એટલે આપણે થોડોક એનો ઉપરથી કાઢી લઈશું અને સંચાને સરસ આપણે ફિટ કરી દેવાનું. તો અહીંયા આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે અને થોડું આપણે લોટ અંદર એડ કરીને ચેક કરી લઈશું કે આપણું તેલ એકદમ પરફેક્ટલી ગરમ થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો લોટ એડ કરતાની સાથે ઉપર આવી ગયું
એટલે એકદમ પરફેક્ટલી આપણું તેલ ગરમ છે. તો હવે આપણે મીડિયમ ફ્લેમ પર સેવ બનાવીશું. તો આવી રીતે સંચાને થી આપણે આવી રીતે સેવ પાડી લેવાની છે અને તમે જોઈ શકો છો જેવી રીતે બબલ્સ ઓછા થઈ જાય ત્યાં સુધી આપણે સેવને આવી રીતે સેટ થવા દેવાની. ત્યારબાદ 2 વાર પલટાવવાની અને આપણી જે સેવ છે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે આવી રીતે. તો સેવને તળાતા બિલકુલ વાર નહીં લાગે. 1 થી 2 મિનિટ જેવું જ થશે અને એકદમ પરફેક્ટ આપણી સેવ તળાઈને રેડી થઈ જશે. તો એવી રીતે બાકીના બેચ પણ આપણે તળી લઈશું. પહેલાં ક્લોકવાઇઝ આપણે સંચાને ફેરવશું અને જ્યાં સુધી સેવ પડી જાય પછી એન્ટી ક્લોકવાઇઝ 1 રાઉન્ડ કરીશું એટલે સરસ આપણી સેવ પડી જશે. તમે જોઈ શકો છો હવે બબલ્સ ઓછા થઈ ગયા છે. તો આપણે સેવને પલટાવી લેવાની છે અને આવી જ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે સેવને સરસ તળી લેવાની છે. સેવને તળતી વખતે લો ફ્લેમ નહીં કરવાની, નહીં તો સેવમાં તેલ વધુ પડતું રહી જાય છે. તો હવે આપણે સેવ બધી જ આવી રીતે તૈયાર કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો અહીંયા આપણે બધી જ સેવ રેડી કરી લીધી છે આવી રીતે. તો આટલા લોટમાંથી આપણી સેવ આટલી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે ગુચડાઓ તૈયાર થયા છે સેવને એવી રીતે સરસ રીતે આવી રીતે હળવા હાથે પણ આપણે તોડીશું એટલે બહુ જ ક્રિસ્પી એવી આપણે સેવ બની છે. આસાનીથી તૂટી પણ જશે અને સ્વાદમાં બહુ જ ચટપટી અને ટેસ્ટી બની છે. તો આ સેવને આવી રીતે સરસ આપણે તોડી લઈશું અને સેવને વધુ ચટપટી બનાવવા માટે આપણે એની ઉપર એક સરસ ચટપટો મસાલો સ્પ્રિંકલ કરીશું. તો હવે એના માટે આપણે એક બાઉલની અંદર આપણે લઈશું 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર. અને જો તમારે વધુ તીખાશ પસંદ હોય તો તમે 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર પણ લઈ શકો છો. અને આ બધી જ વસ્તુ આપણે સરસ મિક્સ કરી લેવાની છે અને આ બધો જ મસાલો આપણે જે સેવ રેડી કરી છે એના ઉપર સ્પ્રિંકલ કરીશું અને જ્યારે સેવ હલકી ગરમ હોય ત્યારે જ આપણે એની ઉપર સરસ સ્પ્રિંકલ કરી લેવાનું અને સરસ મિક્સ કરી લેવાનું એટલે એકસરખી મિક્સ થઈ જશે. નહીં તો જે મસાલો છે એ નીચે બેસી જશે અને સેવ સાથે ચોંટશે નહીં. તો બધું જ સરસ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે થોડું લાલ મરચું પાવડર એના ઉપર એડ કરીશું અને થોડો સંચળ પાવડર સ્પ્રિંકલ કરીશું. આ બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ એકસરખી મિક્સ કરી લેવાની છે. તો લાગે છે ને એકદમ બજાર જેવી આલુ સેવ. તો આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરીને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને રેસીપી કેવી લાગી. તો આપણી આલુ સેવ એકદમ તૈયાર છે સર્વ કરવા માટે. તો રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી અને ચટપટી રેસીપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપીઝ સાથે, આવી ચટપટી રેસીપીઝ સાથે. ત્યાં સુધી આવજો એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.